હેલો જામનગર, આઈ એમ પૂજા અને અમારા જે 10 દિવસના ફ્રી ક્લાસ હતા એ સ્ટાર્ટ થઈ ગયા છે. તમારો બધાનો બહુ સારો મને લવ મળ્યો છે, રિસ્પોન્સ મળ્યો છે અને ઘણા બધા રજિસ્ટ્રેશન આવ્યા છે. હું તમને દેખાડીશ જે અમારો ફ્રી ક્લાસ છે 10 દિવસનો ફેશન ડિઝાઇનિંગનો. સાથે સાથે હું નવરાત્રિ પ્રોજેક્ટ પણ કરું છું, જેમાં અમે આખું 300 ચોલીનું કલેક્શન બનાવી રહ્યા છીએ, જેમાં અવનવું કલેક્શન છે એ પણ હું દેખાડીશ કે આજે પણ ઘણી બધી નવી ડિઝાઇન આવી ગઈ છે. તો આજે વિઝિટ કરો અમારી ઇન્સ્ટિટ્યૂટ IAFD. આ મારો ફ્રી ક્લાસ છે જે 10 દિવસના અત્યારે ફ્રી ફેશન ડિઝાઇનિંગ ક્લાસ ચાલે છે અને ઘણા બધા અમારી પાસે રજિસ્ટ્રેશન હજી પણ આવેલા છે અને ટૂંક સમયમાં હજી બીજો એક ક્લાસ ફ્રી ક્લાસ સ્ટાર્ટ કરવાની છું. તો તમને જો ફેશન ડિઝાઇનિંગમાં ઇન્ટરેસ્ટ હોય તો તમે પણ આ ક્લાસ જોઈન કરી શકો છો. અને આ મારી નવરાત્રિની જે ડેવલપિંગ ટીમ છે એ પણ આજે નવી નવી ડિઝાઇન બનાવી રહી છે, તમે જોઈ શકો છો. એકદમ બ્યુટીફુલ કલેક્શન, દરરોજ નવું કલેક્શન આવે છે. તો આજે તમે મુલાકાત લ્યો. વિથ ઓર્નામેન્ટ્સ અમે ચોલી રેન્ટ ઉપર આપવાના છીએ અને ક્રિએટિવ ઘણી બધી અલગ અલગ ડિઝાઇન એમાં તમને જોવા મળશે. જોઈ શકો છો તમે આ રીતે ઘણા બધા અલગ અલગ વેરાયટીમાં તમને ઓર્નામેન્ટ્સ બનાવેલા છે અમે, અને ઘણી બધી અલગ અલગ પેટર્નવાળી તમને ડિઝાઇન પણ જોવા મળશે. તો આજે જ વિઝિટ કરો અમારી ઇન્સ્ટિટ્યૂટ